ગુડ મોર્નિંગ ગર્લ્સ. ગઈકાલે આપણે લેસન નંબર 8 વિશે શીખ્યા હતા. શું હતું લેસન? તો કે બ્રીફ આઈડિયા અબાઉટ ડ્રોઈંગ ટૂલ્સ એન્ડ ટેકનિક્સ, મટીરિયલ, એલિમેન્ટ ઓફ ડિઝાઇન. તો કે એલિમેન્ટ ઓફ ડિઝાઇનના પ્રકાર શીખ્યા હતા. લાઇન, શેપ, પછી ફોર્મ, આ બધા તમે એલિમેન્ટ્સના પ્રકાર શીખ્યા હતા. ડ્રોઈંગ ટૂલ્સ વિશે શીખ્યા હતા. પેન્સિલ, ઇરેઝર, માર્કિંગ ટૂલ્સ, પછી ડ્રોઈંગ ગ્લાસ કોપી, ડ્રોઈંગ ટેબલ, આ બધા ડ્રોઈંગ ટૂલ્સ વિશે શીખ્યા હતા. આજે આપણે લેસન નંબર 9 ઇન્ટ્રોડક્શન ટુ એલિમેન્ટ એન્ડ પ્રિન્સિપલ ડિઝાઇન. બરાબર, પ્રિન્સિપલ ઓફ ડિઝાઇન એટલે કે એલિમેન્ટની વિશે શીખશું અને પ્રિન્સિપલ ઓફ ડિઝાઇન એટલે કે એટલે કે ડિઝાઇનના મુખ્ય સિદ્ધાંતો. તો કે કયા કયા સિદ્ધાંતો ઉપર ડિઝાઇન બનેલી હોય છે એના વિશે, કે મોસ્ટલી કંઈક સિદ્ધાંત, કોઈ પણ ચિત્ર હોય તો એના ઉપર કંઈક સિદ્ધાંત લાગુ પડતો હોય છે, જેના વિશે આપણે ડ્રોઈંગમાં પણ જોઈ શકીએ, ગાર્મેન્ટની અંદર જોઈ શકીએ. આપણા ફેશન ડિઝાઇનિંગ ટ્રેડની અંદર આપણે કોઈ પણ ગાર્મેન્ટ બનાવવું હોય તો કંઈક સિદ્ધાંત ઉપર ડિપેન્ડ હોય છે ડિઝાઇન એની. બરાબર છે, તો એમાં કોઈ પણ સિદ્ધાંત લાગુ પડતો હોય છે. તો એ કેમાં ટાઈપ્સ, એના કયા કયા સિદ્ધાંતો છે પ્રિન્સિપલ ઓફ ડિઝાઇનના? બરાબર, તો કે ડિઝાઇનના કયા કયા સિદ્ધાંતો છે? તો કે એમાં પહેલું છે હાર્મની, બીજું છે રિધમ, ત્રીજું છે પ્રપોઝન, ચોથું છે બેલેન્સ અને પાંચમું છે ઇમ્ફેસિસ. આ બધા વિશે થોડી થોડી અંદરની ડીપની માહિતી પણ આપણે લેશું. બરાબર છે, એમાં પહેલું છે હાર્મની. આ ડિઝાઇનના બેલેન્સમાં એટલે કે શું છે? કોન્ટ્રાસ્ટ, ઇમ્ફેસિસ, મૂવમેન્ટ, પેટર્ન, રિધમ, યુનિટી, આ પણ એના સિદ્ધાંતો છે. એમાં બેઝિક 5 છે આપણા, એના વિશે શીખીએ. પહેલું છે હાર્મની એટલે શું? કે રિધમ, એક તાલ, લય એવો અર્થ થાય છે હાર્મનીમાં. એને કોઈ પણ એક ચિત્ર હોય તો એની એક લયની જેમ, તરંગની જેમ વહેતું જોવા મળે છે, એને હાર્મની કહેવાય. જેનું બેલેન્સ સમાંતરે હોય છે, જેમાં રિપીટેશન થતું હોય. કોઈ પણ ડિઝાઇન હોય તો એક સરખી ડિઝાઇનનું રિપીટેશન થતું હોય, એક લયની અંદર હોય, આડાવડા ચિત્રની જેમ ન હોય. જો આમાં આ ચિત્રની અંદર દેખાય છે, પેન્સિલના કલરથી લઈ અને એની ગોઠવવાની સ્ટાઇલ ઉપરથી તમને ખ્યાલ આવશે કે હાર્મનીનો એક વેવ જેવું દેખાય છે, જેમાં ઘણા બધા કલરનો વારંવાર ઉપયોગ થઈ શકે અથવા કોઈ ડિઝાઇનનો વારંવાર ઉપયોગ થઈ શકે. દાખલા તરીકે સાડીની પાટલીનો ભાગ જે આગળ દેખાતો હોય છે સીધો પાડેલો, એને પણ હાર્મની કહી શકાય છે. પછી એના પછી આવશે, હવે આ દેખાય છે એ રિધમ છે. તો કે રિધમના પ્રકાર. તો કે રિધમના પ્રકાર કઈ રીતના, કયા કયા પ્રકાર છે? રિધમ એટલે કે લય, તરંગ. બરાબર, નાનેથી મોટે સુધી ગ્રેડેશન થઈ જવું એવું. તો કે રિધમના 3 પ્રકાર છે. તો રેડિયેશન, ગ્રેડેશન અને રિપીટેશન. રેડિયેશનની અંદર એક વેવ નાનેથી લઈ અને મોટે સુધી જતું હોય એને રેડિયેશન, એક પ્રકાશ જેવું પણ કહી શકાય. પછી ગ્રેડેશન એટલે કોઈ ભાગને તમે નાનેથી મોટો ગ્રેડ, એટલે કે માનો કે ગાર્મેન્ટની અંદર તમે બ્લાઉઝનો ટક્સ લીધો છે, તે નાનો ભાગ છે એને ઉપસાવવા માટે તમે જે વચ્ચે કાપો મૂકી અને તેની સિલાઈ મારો છો અને એ ભાગ ઉપસે છે, તો એને ગ્રેડેશન કહી શકાય. રિપીટેશન એટલે કોઈ પણ જગ્યાએ એકને એક ડિઝાઇનનું રિપીટેશન થતું હોય છે, એને પણ રિપીટેશન કહી શકાય છે. બરાબર, રેડિયેશન એટલે કે એક જ વસ્તુને ધ્યાનમાં રાખીને કેન્દ્રિત કરીને, દાખલા તરીકે આખો ડ્રેસ કરેલો હોય ને તેમાં યોક બનાવવામાં આવે તો એને રેડિયેશન કહી શકાય, કે એના ઉપર તમારું ધ્યાન કેન્દ્રિત થાય છે. પછી ગ્રેડેશન એટલે કે મોટી ડિઝાઇનને નાની ડિઝાઇનના બૂટા સાથે, કે સાડીના મોટા પાલવમાં મૂકી નાની ડિઝાઇન હોય એને મોટા બૂટા નાનેથી લઈને મોટા સુધી એમ તમે વેવમાં મૂકી દો તો એને ગ્રેડેશન કહી શકાય. રિપીટેશન એટલે કે એકને એક ડિઝાઇન કે એકને એક ફ્લાવરને વારંવાર રિપીટ કરી અને અથવા ડ્રેસની અંદર ડિઝાઇનને વારંવાર રિપીટ કરી એ વસ્તુને રિપીટેશન કહેવામાં આવે છે. આ ગ્રેડેશન માટેની જો આ એક આકૃતિ છે. તે પછી છે રિધમ. આ રિધમ વિશે જ આપણે શીખ્યા. રિધમનો મતલબ કોઈક વેવ જેવું થઈ શકે. પછી આવે છે પ્રપોઝન એટલે તમે આ ચિત્રની અંદર જોઈ શકો છો, તમને એક ઘરનું ચિત્ર દેખાય છે અને બીજું છે એક ઝાડવું ઉગેલું છે. હવે આ ચિત્રની અંદર તમને શું દેખાય છે? બે સરખું દેખાય છે પ્રપોઝન.
ટ્રી કેવડું હોય, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ચિત્ર તમે દોરો, પર્વત દોર્યા હોય, કુદરતી દ્રશ્યનું ચિત્ર દોરતા હોય તો ઘરની સાઇઝ કેવડી હોય, એનું આગળ પાછળનો 3D વેવ દેવા માટે તમે જેનું પ્રપોર્શન જાળવો કે પાછળ પર્વત દોર્યા છે તો એ થોડી સાઇઝ મોટી દોરો, એની ઉપર ઝાડવા દોરો તો એ નાની નાની સાઇઝના દોરો, પછી ઉડતા પક્ષી દોરો તો એ એના પ્રમાણમાં દોરો. એ કોઈપણ વસ્તુનું પ્રપોર્શન જાળવવું મહત્ત્વનું હોય છે ડિઝાઇનની અંદર. એના વિશેનું આમાં શીખવા મળે છે. તો કે પ્રમાણ કે સંબંધ, જ્યારે વસ્તુના કોઈ એક ભાગને બીજા ભાગ કરતાં ગૌણ દર્શાવવામાં આવે કે એક ભાગ મોટો હોય અને એક ભાગ નાનો હોય, એ ગૌણ દર્શાવવામાં આવે અને પ્રપોર્શન કહે છે. આ એની વ્યાખ્યા થઈ. વસ્તુના વિવિધ ભાગો એક સાઈડમાં સરખા હોવા જોઈએ, જેની નજર આકર્ષક બનાવવા વિવિધ ભાગોની અંદર શરીરનું પ્રમાણ જાળવી શકાય. કે કોઈના આમ બોડીના પાર્ટ્સ જુઓ તો એની હાઇટ પ્રમાણે એના હાથ એટલી લંબાઈના હોય, પગ હોય, એવી રીતે એનું પ્રપોર્શન જળવાતું હોવું જોઈએ. કોઈ પણ તમે ક્રોકી બનાવો તો તમે એ ક્રોકીમાં તમે એનું પ્રપોર્શન જાળવવું જોઈએ. જો એના હાથ લાંબા થઈ જાય કે પગ લાંબા થઈ જાય તો એ ક્રોકીનું પ્રપોર્શન જળવાતું નથી અને એ તમે બનાવેલી આખી ફિગર અને તેનું ગારમેન્ટ એ પ્રપોર્શનમાં રહેતું નથી. આ થયું પ્રપોર્શન. એના પછી આવશે બેલેન્સ. બેલેન્સ આ તમે ચિત્રમાં જોઈ શકો છો કે બેલેન્સ આપેલું છે. કોઈ એક પથ્થરની ઉપર વુડનની સ્ટીકમાં 2 ગોળા મૂકી એની ઉપર ફરીથી 2 ગોળા, એનો વેઇટ બે સાઈડ બેલેન્સ થાય છે. બરોબર. બેલેન્સ એટલે કે સમતુલન. બેલેન્સની ક્ષમતા સમતુલનની ડિઝાઇન ઉપર નિર્ભર થયેલી હોય છે. કોઈ પણ તમે ગારમેન્ટનું વન પાર્ટ દોરો તો એની સાઈડનું વિરોધ સાઈડનું એટલે કે એનું મિરર ઇફેક્ટ સેમ જ હોવી જોઈએ. આને બેલેન્સ કહેવામાં આવે છે. બેલેન્સના 2 પ્રકાર છે, ઇન્ફોર્મલ અને ફોર્મલ. ફોર્મલ એટલે કે જે નોર્મલ બે સાઈડ સરખું હોય એને ફોર્મલ કહી શકાય, અને ઇન્ફોર્મલ એટલે કે એક બાજુ ઢળકતું કે નમતું કે એક બાજુ વધારે અને એક બાજુ ઓછું, એને ઇન્ફોર્મલ કહી શકાય. જેને આપણે ડ્રેસની અંદર પણ આવી રીતે કરી શકીએ. જો આ જે દેખાય છે એ ફોર્મલ પેઇન્ટિંગની અંદર જે ચિત્રમાં બનાવેલું છે પેઇન્ટિંગ, એને ફોર્મલ બેલેન્સવાળું બનાવ્યું છે. બે સાઈડ સેમ પાર્ટ્સ દોરેલા છે, બેના ખાલી કલર જ ચેન્જ કરવામાં આવેલા છે. આમાં બરોબર બેલેન્સ જળવાયેલું દેખાય એટલે આને ફોર્મલનું એક્ઝામ્પલ કહી શકાય. એના પછીનું છે ફોર્મલ એન્ડ ઇન્ફોર્મલ. તમે આ ચિત્રની અંદર તુલા દોરેલી છે, એમાં જો તમે જોઈ શકો ફોર્મલ એટલે કે બે બાજુ સમાન, અને ઇન્ફોર્મલ એટલે એક બાજુ નમતું અને એક બાજુ ઓછું નમતું. જો આ જે ડિઝાઇનનું ગારમેન્ટ આમાં દોરેલું છે, જે લેડીએ પહેરેલું છે, આને કયું કહી શકાય તો કે ઇન્ફોર્મલ. એક બાજુ ક્રોસ આપ્યું છે, એક બાજુ ઊંચું છે, એક બાજુ નીચું છે. એવી રીતે એક બાજુના ભાગમાં સ્લીવ જોડેલું હોય તમારું, એવું ગારમેન્ટને ઇન્ફોર્મલ કહી શકાય. બે બાજુ સ્લીવ અને બે બાજુ સમાન હોય તો એને ફોર્મલ ગારમેન્ટ કહી શકાય. ફોર્મલ અને ઇન્ફોર્મલનો બેલેન્સનો તમને ખ્યાલ આવી ગયો હશે. હવે એના પછી આવે છે કે ઇન્ફેસિસ. ઇન્ફેસિસ એટલે કે તમે આ ચિત્રની અંદર જોઈ શકો છો તો બધા લીફ આપેલા છે, બધાય બ્લેક કલરના છે, પણ તમને એક રેડ કલરનું દેખાય છે, બરોબર છે વચ્ચે, તો હવે એ તમને હાઇલાઇટ થાય છે. ઇન્ફેસિસ એટલે એવું જ કંઈક. કોઈ પણ ગારમેન્ટની અંદર કોઈ એવી ડિઝાઇન કે એવી વસ્તુ કે એવા પેચીસ કે કોઈ પણ એવી ટ્રીમિંગ મટીરિયલનો યુઝ કરી અને એ વસ્તુને ઇન્ફેસિસ કરવી એટલે કે હાઇલાઇટ કરવી, એને એવું કહી શકાય. હાઇલાઇટ એટલે કે કેન્દ્ર બિંદુ બને છે. આવી રીતે વસ્ત્રમાં મૂકવામાં આવે કે કોઈ અમુક જગ્યાએ સેટ કરીને પણ કરી શકાય છે. આને ઇન્ફેસિસ કહે છે. એલિમેન્ટ યોગ્ય ગોઠવવામાં આવે તો ડિઝાઇનની કિંમત વધી જાય છે, અને આવી રીતે તૈયાર થયેલી ડિઝાઇનને ઇન્ફેસિસ કહે છે. ઇન્ફેસિસના મુખ્ય ખૂબ મહત્ત્વનું એલિમેન્ટ ગણવામાં આવે છે. કોઈપણ વસ્ત્રોને હાઇલાઇટ કરવા માટે ઇન્ફેસિસનો યુઝ થાય છે. આપણે ઘણા ગારમેન્ટની અંદર ઇન્ફેસિસ આ રીતે જોઈ શકાય. હવે આની અંદર જે આમાં બધા ઊભા છે એમાં તમે કોઈ પણ ચિત્ર છે એવી રીતે તમે ઇન્ફેસિસ કરી શકો. એમાં બધા બ્લેક કલરના છે તો તમને ખ્યાલ આવી જાય કે અહીંયા યલો કલરનું એક વ્યક્તિ ઊભેલું છે, એને ઇન્ફેસિસ કહી શકે. એવા ઘણા ઉદાહરણ છે. તમે જો આની અંદર જોઈ શકો કે આખું ચિત્ર છે અને એમાં તમારાથી પીળી લાઈન થઈ ગઈ છે તો એનું ઇન્ફેસિસ થાય છે. એટલે ગમે તે વસ્તુની અંદર ઇન્ફેસિસ કરવું એટલે કે એનું કેન્દ્રબિંદુ બનાવવું, આંખને ખેંચાણ થવું. આ ચિત્રની અંદર પણ તમને જોવો તો તમે એક ટમાટર ગ્રીન કલરનું છે, બીજા બધા રેડ કલરનું છે, તો હાઇલાઇટ કોણ થાય છે તો ગ્રીન કલરનું ટમાટર. એવી રીતે તમે ગારમેન્ટની અંદર આ બધા સિદ્ધાંતોનો યુઝ કરી શકો છો. શરૂઆતથી શીખ્યા આપણે. પહેલું હતું
તો કે હાર્મની એટલે કે એક લઈ જવું, રિધમ એટલે કે નાનેથી મોટે સુધી જવું, બીજું હતું પ્રપોઝન એટલે કે એની જે બે ચિત્રની અંદર કોઈ પણ વસ્તુની અંદર બે સમાન પ્રપોઝન જળવાવું જરૂરી છે. બીજું એના પછીનું ચોથું છે બેલેન્સ એટલે કે ઇન્ફોર્મલ અને ફોર્મલ પણ હોઈ શકે. અને પાંચમું છે ઇમ્ફેસિસ એટલે કે હાઇલાઇટ થવું. બરાબર છે. આ બધું તમને સમજાણું પણ હશે, તમારી થિયરી બુક્સમાં લખાવેલું પણ છે. અને આના વિશેના ક્વેશ્ચન છે હું તમને વોટ્સઅપમાં મોકલીશ, અને ના સમજાય ત્યાં તમને ઓનલાઈન ક્વેરી મોકલી શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ. બાય.